હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આજનું પ્રેઝન્ટેશન ડેમીગોડ વર્શિપ, દેવી દેવતાની પૂજા, અમલા રૂપિણી રાધા દેવી દાસી. પ્લીઝ ઓવર ટુ યુ. પહેલું પ્રેઝન્ટેશન છે કે જે પાવર પોઈન્ટમાં છે, એન્ડ દેન બીજાને પણ ક્યારે પણ ફર્ધર ચેક કરવું હોય હાઉ ટુ મેક ઇટ, એમને કોન્ટેક્ટ કરી શકે છે. યસ, પ્લીઝ સ્ટાર્ટ. હરે કૃષ્ણ. પ્રભુપાદને પ્રણામ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુતમિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આજે મારું જે છે દેવી દેવતાની પૂજા ઉપર છે, એમાંથી મેં આ 4 મુદ્દા કવર કર્યા છે. ત્રીજા ને ચોથા અધ્યાયમાંથી જ છે લગભગ, પાછળના અધ્યાય મેં કવર નથી કર્યા આમાં. એટલે પહેલું છે દેવી દેવતાની ભૂમિકા, બીજું છે યજ્ઞના લાભ, ત્રીજું છે દેવી દેવતાને કોણ ભજે, અને ભગવાન કૃષ્ણ અને દેવી દેવતાઓ. દેવી અને દેવતાઓની ભૂમિકા. દેવતાઓ ભૌતિક બાબતો માટે નિમેલા વહીવટકર્તાઓ છે. દરેક જીવ માટે દેહ પ્રાણનું ધારણ પોષણ કરવા માટે જરૂરી એવા વાયુ, પ્રકાશ, જળ તથા બીજા બધા વરદાન દેવોના અધિકારમાં છે, અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના દિવ્ય દેહના વિભિન્ન અંગોમાં અસંખ્ય સહાયકો તરીકે દેવો સ્થિત છે. દેવો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષ્ણુવતી વિવિધ પદાર્થોની પૂર્તિ કરનારા પ્રતિનિધિઓ માત્ર છે. પરંતુ મનુષ્યએ જાણવું જોઈએ કે માનવ સમાજની બધી જ જીવન જરૂરિયાતો ભગવાનના પ્રતિનિધિ રૂપ દેવો દ્વારા જ પૂરી પાડવામાં આવે છે. કોઈ પણ મનુષ્ય કોઈ વસ્તુ સર્જી શકતો નથી. એમાં ઉદાહરણ છે. પહેલું છે માનવ સમાજ માટે જરૂરી બધા જ ખાદ્ય પદાર્થો. તો આ ખાદ્ય પદાર્થોમાં સત્વગુણી શાકાહારી મનુષ્યો માટે અન્ન, ફળ, શાક, દૂધ, ખાંડ વગેરે છે, અને માંસાહારી માટે માંસ વગેરે છે, કે જે પદાર્થોમાંથી કોઈ એક પદાર્થ પણ મનુષ્ય બનાવી શકતા નથી. ઉદાહરણ બીજું છે ઉષ્ણતા, પ્રકાશ, જળ, વાયુ વગેરે. આ પણ જીવન માટે જરૂરી છે, પરંતુ આ પણ પદાર્થ માનવ સમાજ દ્વારા બનાવી શકાતો નથી. પરમેશ્વર વિના વિપુલ સૂર્યપ્રકાશ કે ચંદ્રનું ચાંદરનું પણ મળી શકતું નથી, અને વરસાદ કે પવનની લહેર પણ મળી શકે નહીં. જેમના વિના મનુષ્ય જીવી શકતો નથી, એ સ્પષ્ટ જ છે કે આપણું જીવન ભગવાન દ્વારા આપવામાં આવેલી વસ્તુઓ પર જ નિર્ભર છે. આપણા ઔદ્યોગિક સાહસો માટે પણ અનેક પ્રકારના કાચા માલની જરૂર હોય છે, જેમ કે ધાતુઓ, ગંધક, પારો, મેંગેનીઝ વગેરે. આ સર્વ તથા અન્ય અનેક જરૂરી વસ્તુઓની પૂર્તિ ભગવાનના પ્રતિનિધિઓ એવા આશયથી જ કરે છે કે આપણે તેમનો સદુપયોગ કરીને આત્મ સાક્ષાત્કાર માટે પોતાને સ્વસ્થ તથા કાર્યક્ષમ રાખીને, કે જેથી આપણને જીવનના અંતિમ ધ્યેયની અર્થાત ભૌતિક જીવન સંઘર્ષમાંથી મુક્તિની પ્રાપ્તિ થઈ શકે. બીજું છે યજ્ઞના લાભ. એમાં શ્લોક છે દેવાન ભાવયતા તેન તે દેવા ભાવયંતુ વહ પરસ્પરમ ભાવયંતઃ શ્રેય પરમ વાપ્સ્યથ. યજ્ઞો દ્વારા પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે, અને એ રીતે માનવો તથા દેવો વચ્ચેના સફાથી સૌનો અભ્યુદય થશે. દેવોની ખુશી અથવા નાખુશી મનુષ્ય દ્વારા સંપન્ન કરાતા યજ્ઞો ઉપર અવલંબિત છે. કેટલાક યજ્ઞો અમુક દેવતાઓને પ્રસન્ન કરવા અર્થે જ સંપન્ન કરાતા હોય છે. તેમ છતાં બધા યજ્ઞોમાં ભગવાન વિષ્ણુ જ મુખ્ય ભોક્તા તરીકે પૂજાય છે. ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે ભગવાન કૃષ્ણ સ્વયં સર્વ પ્રકારના યજ્ઞોના ભોક્તા છે. ભોક્તારમ યજ્ઞ તપસામ 5.29 શ્લોક છે. તેથી સર્વ યજ્ઞોનો મુખ્ય આશય યજ્ઞપતિને પ્રસન્ન કરવાનો છે. જ્યારે આ યજ્ઞો પૂર્ણપણે વિધિપૂર્વક સંપન્ન કરવામાં આવે છે, ત્યારે વિભિન્ન વિભાગોના અધિકારી એવા દેવો સહજમાં પ્રસન્ન થાય છે, અને કુદરતી પેદાશોના પુરવઠામાં કશી અછત રહેતી નથી.
યજ્ઞો સંપન્ન કરવાથી અન્ય અનેક લાભ પણ થાય છે, જેના વડે અંતે ભવબંધનમાંથી મુક્તિ મળી જાય છે. યજ્ઞો કરવાથી બધા જ કર્મ પવિત્ર બની જાય છે. જેમ કે વેદોમાં જણાવ્યું છે કે આહાર શુદ્ધો સત્વ શુદ્ધો ધ્રુવ સ્મૃતિ લબ્ધે સર્વગ્રંથિનામ વિપ્રમોક્ષ. યજ્ઞ કરવાથી મનુષ્યના ખાદ્ય પદાર્થો શુદ્ધ થાય છે અને શુદ્ધ ભોજન કરવાથી મનુષ્ય શુદ્ધ થઈ જાય છે. જીવન વિશુદ્ધ થવાથી સ્મરણ શક્તિનો સૂક્ષ્મ જંતુઓ શુદ્ધ થાય છે અને જ્યારે સ્મૃતિ શુદ્ધ બને છે ત્યારે મનુષ્ય મુક્તિ માર્ગ વિશે ચિંતન કરી શકે છે. અને આ બધા જ મળીને કૃષ્ણ ભાવના અમૃત પ્રતિ લઈ જાય છે, કે જે આજના સમાજ માટે મોટામાં મોટી જરૂરિયાત છે. ઇષ્ટાન ભોગા હિ વો દેવા દાસ્યન્તે યજ્ઞ ભાવિતાઃ તૈદત્તાન પ્રદાયેભ્યો યો ભુક્તેસ્તેન એવ સ. જીવનની વિવિધ જરૂરિયાતોની પૂર્તિ કરનારા વિભિન્ન દેવો યજ્ઞ સંપન્ન કરવાથી પ્રસન્ન થઈને તમારી બધી જરૂરિયાતોની પૂર્તિ કરશે. પરંતુ જે મનુષ્ય પ્રાપ્ત ઉપહારો દેવોને અર્પણ કર્યા વગર પોતે ભોગવશે તે નક્કી ચોર જ છે. યજ્ઞ કરનાર મનુષ્યના વિભિન્ન ભૌતિક ગુણો પ્રમાણે વેદોમાં વિભિન્ન પ્રકારના યજ્ઞોની ભલામણ કરવામાં આવી છે. વિભિન્ન દેવોની પૂજા પણ એ જ આધારે અર્થાત વિભિન્ન ગુણો પ્રમાણે કરાય છે. દાખલા તરીકે માંસાહારી મનુષ્યોને કાલી દેવીની પૂજા કરવી એ આજ્ઞા છે. કાલી દેવી એ ભૌતિક પ્રકૃતિનું ભીષણ સ્વરૂપ છે અને દેવી સામે પશુ બલિ અર્પણ કરવાની આજ્ઞા છે. પરંતુ જેઓ સત્વગુણી છે તેમને માટે વિષ્ણુની પૂજા કરવાની આજ્ઞા છે. પરંતુ આખરે તો બધા યજ્ઞોનું ધ્યેય ક્રમશઃ દિવ્યાવસ્થાની પ્રાપ્તિ થાય એ છે. સામાન્ય મનુષ્ય માટે ઓછામાં ઓછા 5 યજ્ઞ કરવાનું જરૂરી છે, જેમને પંચ મહાયજ્ઞ કહેવામાં આવે છે. યજ્ઞ સંપન્ન કરવાથી જ માનવ જીવનનું ધ્યેય પરિપૂર્ણ થઈ જાય છે. જો આપણે મનુષ્ય જીવનના ઉદ્દેશને ભૂલીને ભગવાનના પ્રતિનિધિઓ પાસેથી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અર્થે જ વસ્તુઓ લેતા રહીશું અને આ ભૌતિક અસ્તિત્વમાં વધુને વધુ ફસાતા જઈશું કે સર્જનનો આશય નથી, તો નિસંદેહ આપણે ચોર ઠરીશું અને એ રીતે ભૌતિક પ્રકૃતિના નિયમો દ્વારા સજાને પાત્ર બનીશું. ચોરોનો સમાજ કદાપી સુખી થઈ શકે નહીં, કારણ કે તેમના જીવનનું કોઈ ધ્યેય હોતું નથી. જડ ભૌતિકવાદી ચોરોનું કોઈ અંતિમ જીવન ધ્યેય હોતું નથી. તેઓ માત્ર ઇન્દ્રિય તૃપ્તિ તરફ જ દોરવાય છે. અને યજ્ઞ કેવી રીતે કરાય છે તેમનું પણ તેમને જ્ઞાન હોતું નથી. કળિયુગમાં ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ એક જ યજ્ઞનું કીધું છે અને એ છે જપ યજ્ઞ, સંકીર્તન યજ્ઞ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ કળિયુગમાં દેવ યજ્ઞ અથવા દેવ પ્રીત્યાર્થ યજ્ઞો કરવાનું વ્યવહારિક દ્રષ્ટિથી લગભગ અસંભવ છે. આમ હોવાથી શ્રીમદ ભાગવતમ આ યુગમાં સંકીર્તન યજ્ઞ કરવાનો અનુરોધ કરે છે. યજ્ઞે સંકીર્તન પ્રાય યજંતી સુમેઘસઃ. આ ભાગવતમમાં 11મા સ્કંદનો 5મા અધ્યાયમાં 32મા શ્લોકનું છે. આ યુગમાં એનો અનુવાદ. આ યુગમાં બુદ્ધિશાળી મનુષ્ય કેવળ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે મહામંત્રનું સંકીર્તન કરીને સર્વ પ્રકારના યજ્ઞ વિધિ પરિપૂર્ણ કરે છે. પછી આ જે સંસ્કૃત છે તસ્મિન તુષ્ટે જગત તુષ્ટ, એ ભાગવતમના સ્કંદ 4માં બીજા અધ્યાયના 35મા શ્લોકમાં અનુવાદમાં આપેલું છે કે તસ્મિન તુષ્ટે જગત તુષ્ટ, મતલબ જ્યારે ભગવાન વિષ્ણુ સંતુષ્ટ થાય છે ત્યારે ભગવાનના અભિન્ન અંશ એવા દેવો પણ સંતુષ્ટ થાય છે. હવે દેવી દેવતાઓને કોણ ભજી શકે છે, કોણ ભજે એ. આ જગતમાં મનુષ્યો સકામ કર્મોમાં સિદ્ધિ ઈચ્છે છે અને તેથી તેઓ દેવોને પૂજે છે. નિસંદેહ આ જગતમાં મનુષ્યોને સકામ કર્મના ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. બુદ્ધિશાળી મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં મસ્ત હોય છે અને તેને તત્કાળ ક્ષણજીવી લાભ ખાતર દેવોની પૂજા કરવાની જરૂર રહેતી નથી. આ ભૌતિક જગતના દેવો તથા દેવોને પૂજનારા આ જગતના વિનાશની સાથે જ નષ્ટ થઈ જશે. દેવોના આપેલા વરદાન પણ ભૌતિક તથા ક્ષણિક હોય છે. આ ભૌતિક જગત તથા તેમાં વસતા નિવાસીઓ, જેમનામાં દેવો તથા દેવોના પૂજકોનો પણ સમાવેશ થાય છે, આ બ્રહ્માંડ રૂપી મહાસાગરમાં પરપોટા જેવા છે. પરંતુ આ દુનિયામાં માનવ સમાજ સંપત્તિ, જમીન, પરિવાર તથા સુખ ભોગવવાની સામગ્રી જેવી ક્ષણિક વસ્તુઓ પાછળ પાગલ બનેલો છે. આવી ક્ષણભંગુર વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે લોકો દેવોની અથવા મનુષ્ય સમાજમાંના શક્તિશાળી મનુષ્યોની પૂજા કરે છે.
આ બધા જ વિષય ભોગ પાછળ પડેલા રહે છે અને થોડાક ઇન્દ્રિય સુખ ખાતર તેઓ ભગવાનના નિમેલા જીવોની પૂજા કરે છે કે જેમને દેવો કહેવામાં આવે છે. ઈશ્વરે દરેક જીવને સ્વતંત્રતા આપી છે. તેથી જો કોઈ મનુષ્ય ભૌતિક સુખ ભોગવવા ઈચ્છતો હોય અને દેવો પાસેથી આવી સગવડ પામવા ઈચ્છતો હોય તો જીવ માત્રના અંતર્યામી તરીકે પરમાત્મા તે જાણીને આવા મનુષ્યને સગવડ આપે છે. જીવાત્મા અને દેવો બંને પૂર્ણ પરમેશ્વરની ઈચ્છાને આધીન છે. તેથી જીવાત્મા સ્વેચ્છાથી કોઈ દેવને પૂજી શકતો નથી અને કોઈ દેવ પણ પરમેશ્વરની ઈચ્છા વગર કોઈ વરદાન આપી શકે નહીં. સામાન્ય રીતે જે મનુષ્યો આ દુનિયામાં દુઃખી હોય છે તેઓ દેવોનું શરણ લે છે, કારણ કે વૈદિક શાસ્ત્રોમાં આવો ઉપદેશ આપેલો છે. કોઈ મનુષ્યને કોઈ વિશિષ્ટ વસ્તુ જોઈતી હોય તો તે અમુક દેવને ભજી શકે છે. ઉદાહરણ, રોગગ્રસ્ત મનુષ્યને સૂર્યદેવની પૂજા કરવાની ભલામણ થઈ છે. શિક્ષણ ઈચ્છનારે વિદ્યાની દેવી સરસ્વતીની ઉપાસના કરવી અને સુંદર પત્નીની કામના કરનારને શિવ પત્ની ઉમાદેવીની પૂજા કરવી. ઈશોપનિષદના મંત્ર 12માં પણ વેદવ્યાસે જે શ્લોક છે એના ભાષાંતરમાં જ કહ્યું છે કે જુદા જુદા દેવોની પૂજામાં જે પ્રવૃત્ત છે તેઓ અજ્ઞાનના ઘોરતમ અંધારા પ્રદેશમાં જાય છે અને નિરાકાર નિર્ગુણ તત્વની ઉપાસના કરનારા તેનાથી પણ વધુ ઘોર અંધારા પ્રદેશમાં જાય છે. હવે ચોથો પોઈન્ટ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અને દેવતાઓ. આ ભૌતિક જગતના દેવો અને અધિદેવો વિશે ભારે ગેરસમજ પ્રવર્તે છે અને મન બુદ્ધિ ધરાવતા છતાં વિદ્વાન હોવાનો દેખાડો કરતા દંભી મનુષ્યો આ દેવોને પરમેશ્વરના વિભિન્ન રૂપ હોવાનું માને છે. હકીકતમાં આ દેવો ઈશ્વરના વિભિન્ન રૂપો નથી, પરંતુ તેઓ ઈશ્વરના વિભિન્ન અંશો હોય છે. ઈશ્વર તો એક જ છે, પણ તેમના અંશો અનેક છે. વેદો જ કહે છે કે નિત્યા નામ, કે ઈશ્વર એક જ છે. કાલે બ્રહ્મ સંહિતામાં જે સીમા માતાજીએ ગાઈ હતી પ્રાર્થના, એમાં જ પહેલું હતું ઈશ્વર પરમ કૃષ્ણ. એટલે આ 3 શબ્દોમાં જ ખબર પડી જાય છે કે કૃષ્ણ જ એકમાત્ર પરમેશ્વર છે. આ ફોટો એટલા માટે લીધો છે કે એ વખતે જ કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે બીજા કોઈની પૂજા ન કરવી, ગોવર્ધનની પૂજા કરો. એટલે બધા ગામવાસીઓ ગોવર્ધનની પૂજા કરી. પછી ઇન્દ્રદેવે ગુસ્સે થઈ અતિવૃષ્ટિ કરી. એ વખતે બી ભગવાને એમ જ કીધું હતું કે મારી પૂજા કરો. એમને આડકતરી રીતે કીધું હતું કે ગોવર્ધનની પૂજા કરો, કે એ પોતે જ છે ભગવાન. એટલે પણ પછી બધાનું રક્ષણ ભગવાને કર્યું હતું ગોવર્ધન પર્વત ઉચકીને. એટલે એમાં પણ ભગવાન એ જ કહેવા માંગે છે કે હું જ સર્વોપરી છું, એટલે મારી પૂજા કરો. ભગવદ્ ગીતાના 9.10માં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મયા દક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ. મારી શક્તિઓ, મારી એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. વેદશાસ્ત્રો કહે છે કે વાદળોનું નિયંત્રણ કરનાર દેવ ઇન્દ્ર છે, ઉષ્ણતાનું વિતરણ સૂર્યદેવ કરે છે, શીતળ ચાંદ્રનું ચંદ્ર ફેલાવે છે અને વાયુદેવની વ્યવસ્થા હેઠળ પવન વાય છે. પરંતુ આ બધા દેવોની ઉપર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન પરમ આત્મા છે. દેખરેખ વગર પ્રવૃત્તિ આપમેળે જ કામ કરે છે, એ કોઈએ માનવું ના જોઈએ. જે મનુષ્ય ઈશ્વર અને દેવતાઓને એક જ કક્ષાના માને છે તે નાસ્તિક અથવા પાખંડી કહેવાય છે. નિત્યાનામ ચેત શ્વેતનાનામ, દેવો પણ સાધારણ જીવાત્માઓ છે. ચંદ્ર, વરુણ તથા વાયુ જેવા વિવિધ દેવો અથવા અધિષ્ઠાતા અધિકારી દેવતા કહેવાય છે. દેવો વિભાગીય વડા છે. ભગવાનના રાજ્યમાં 1, 2 કે 3 ગ્રહોનો સમાવેશ થતો નથી, પરંતુ લાખો કરોડો ગ્રહો તથા વિશ્વો છે. ભગવાનનું રાજ્ય અતિ વિશાળ છે અને તેમને મદદનીશોની જરૂર હોય છે. દેવો તેમના દેહના અંગો ગણાય છે. આ વર્ણનો વેદશાસ્ત્રોમાં છે. આ સંજોગો હેઠળ સૂર્યદેવ, ચંદ્રદેવ, અગ્નિદેવ તથા વાયુદેવ પરમેશ્વર ભગવાનના સંચાલન હેઠળ કાર્ય કરી રહ્યા છે. ભાગવતમમાં સ્કંદ 3ના 25મા અધ્યાયના 42માં ભગવાન કહે છે કે મારી સર્વોપરિતાને કારણે જ મારા ભયથી પવન વાય છે, સૂર્ય પ્રકાશે છે, વરસાદનો દેવ ઇન્દ્ર વૃષ્ટિ કરે છે, અગ્નિ બળે છે અને મૃત્યુ પણ મારા ભયથી જ બધાના પ્રાણ હરણ કરતો વિચરણ કરે છે. અને ચૈતન્ય ચરિતામૃત આદિ 5.142માં કહ્યું છે કે એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય. એટલે સર્વ દેવોને આ ભૌતિક જગતનું સંચાલન કરવા માટે શક્તિયુક્ત કરવામાં આવ્યા છે. આ બધા દેવો જીવાત્માઓ છે અને તેઓ વિવિધ પ્રમાણમાં ભૌતિક શક્તિ ધરાવે છે. તેઓ ક્યારેય પરમેશ્વર અથવા
નારાયણ, વિષ્ણુ અથવા કૃષ્ણના સમકક્ષ ન થઈ શકે. અકેલે કૃષ્ણ આ સબૃત્ય એમાં એ છે કે કૃષ્ણ જ પરમ ઈશ્વર છે અને મહાદેવ તથા બ્રહ્મદેવ સહિત બીજા બધા તેમના સેવકો છે. સનાતન ગોસ્વામી કૃત હરિ ભક્તિ વિલાસમાં પણ કહ્યું છે કે મનુષ્ય શિવજી તથા બ્રહ્માજી સહિત દેવી દેવીઓને પરમેશ્વર ભગવાન સમક્ષ ગણે છે તે તરત જ પાખંડી અથવા નાસ્તિક બને છે. પરમેશ્વર વિષ્ણુ અને દેવતાઓ સમાન સ્તરના છે એમ આપણે કદાપી માનવું જોઈએ નહીં. ભાગવતમમાં 3 એટલે સ્કંદ 3:28 અધ્યાયના 22ના શ્લોકના ભાવાર્થમાં પણ પ્રભુપાદે સમજાવ્યું છે કે માયાવાદીઓ કહે છે કે પરબ્રહ્મને આકાર કે રૂપ નથી અને તેથી વિષ્ણુ કે શિવજી કે દુર્ગા દેવી કે તેમના પુત્ર ગણેશની સમાન રીતે કલ્પના થઈ શકે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બધાના સર્વોપરી માલિક પરમેશ્વર છે. આપણે 18 દિવસમાં પણ આ ઉદાહરણ જોયા હતા કે વૃક્ષને પાણી આપવું, તો વૃક્ષને પાણી આપવું હોય તો એના મૂળમાં જ અપાય, એના પાંદડામાં ડાળીમાં અલગ અલગ પાણી નથી અપાતું. એટલે આનો મતલબ એ જ છે કે આપણે ફક્ત ભગવાન કૃષ્ણને જ ભજીએ તો બધા જ દેવી દેવતાઓને આપણી પૂજા પહોંચી જ જાય છે. અને બીજું છે શરીરને ભોજન આપવું, તો આપણે ભોજન લઈએ છીએ તો હાથ માટે પગ માટે કઈ અલગ ભોજન નથી આપતા, પણ આપણે મોંથી જે ભોજન લઈએ બધા જ શરીર અંગોને મળી જ જાય છે, એના માટે અલગ અલગ કરવાનું નથી. એટલે આ ઉપરથી આપણે એટલું જ સમજવું જોઈએ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એક જ છે ભગવાન કૃષ્ણ અને બધા દેવી દેવીઓ એમના અંગો છે, એમના હેઠળ કામ કરે છે. હરે કૃષ્ણ. ધન્યવાદ. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. હરે કૃષ્ણ. સરસ. આપણા ગુજરાતીમાં પ્રેઝન્ટેશન પાવર પોઈન્ટમાં શરૂઆત થઈ અને બીજું 2-3 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ પ્રેઝન્ટેશનમાં કે ભાગવતમના ઘણા બધા રેફરન્સીસ જે પ્રભુપાદે ભગવદ્ ગીતા યથારૂપમાં આપ્યા છે એ કવર કર્યા છે. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. સેકન્ડલી ચૈતન્ય ચરિતામૃતના રેફરન્સ છે એ પણ કવર કર્યા છે. સો ધોઝ આર વેરી ઇમ્પોર્ટન્ટ. તમને બધાને ખ્યાલ હશે 18 દિવસમાં અને લેવલ 2માં પણ આપણે ચર્ચા કરી છે કે ભગવદ્ ગીતા યથારૂપ જે છે એને ગ્રેજ્યુએશન ગણવામાં આવે છે, રાઈટ? ઇટ્સ અ ગ્રેજ્યુએશન એટલે બેચલર્સ ડિગ્રી. પછી નેક્સ્ટ ઇઝ ભાગવતમ, શ્રીમદ ભાગવતમ, રાઈટ? ઇટ ઇઝ અ માસ્ટર્સ ડિગ્રી ઓર પોસ્ટ ગ્રેજ્યુએટ. ચૈતન્ય ચરિતામૃત ઇઝ કન્સિડર્ડ એઝ PhD. પ્રભુપાદ હેઝ ટોલ્ડ ધેટ. આપણે તો કોણ છીએ આ બધી ડિગ્રી ને લેવલ્સ કહેવાવાળા, બટ હી હેઝ સેડ સો. સો ખાસ કરીને જ્યારે તમે પ્રેઝન્ટેશન આપતા હો ત્યારે પ્રભુપાદે જ્યાં જ્યાં ભાગવતમ રિફર કર્યું હોય, પ્રભુપાદે જ્યાં જ્યાં ચૈતન્ય ચરિતામૃત રિફર કર્યું હોય, those things you must include. So that gives lot of information and it completes the whole picture. So બહુ સરસ. Thank you very much. એમાં points are very important, but then let us come to important point. Question is કે પ્રશ્ન એવો છે કે ગોપીઓ જે છે, આમ કહેવાય કે ગોપીઓ મહાન ભક્ત છે, બરાબર? કહેવાય નહીં, છે જ એકચ્યુઅલી ગોપીઓ મહાન ભક્ત છે, પણ ગોપીઓએ કાત્યાયની માતાજીની પૂજા કરી, રાઈટ? એમ કહેવાય કે દેવી દેવતાઓની પૂજા, આમ તમે જે પ્રેઝન્ટેશન આપ્યું અને પ્રભુપાદે પણ જે લખ્યું છે, that is considered less intelligent or no intelligence, but then still ગોપીઓ જે છે ભગવાનના અનન્ય ભક્તો, સૌથી જેને કહેવાય ટોપ મોસ્ટ કેટેગરી ડિવોટીઝની, એમને કાત્યાયની માતાને ભજ્યા. તો શું કારણ? એ ખોટા હતા? એમનું they are not devotees? તો આના વિશે તમે સમજાવો. હરે કૃષ્ણ. સ્ક્રીન શેર ચાલશે? ઇટ્સ ઓલ રાઈટ. થતું નથી બંધ. નહીં, એની જરૂર નથી હવે. નાઉ ધ ડિસ્કશન ઇઝ ઓનલી ઓન ધ ક્વેશ્ચન્સ, તો પછી કાંઈ જરૂર નથી. એટલે લીવ ઇટ. ટ્રાય ટુ આન્સર ધ પોઈન્ટ કે ભાઈ ગોપીઓ ભગવાનની સ્ટોપ શેર છે ને, યુ કેન ડુ સ્ટોપ શેર. હા, ના શોભા માતાજી, મેં પણ પ્રેઝન્ટેશન અત્યારે જ જોયું છે અને
સો ઇટ ઇઝ ઓલ, કારણ કે જે કામ કરવાનું હોય પ્રભુપાદના કાર્યમાં, રામનિષ્ઠા પ્રભુએ જે કાર્ય આપ્યું હોય એ કાર્યમાં એ રીતે જ કરવું પડે. યુ હેવ ટુ ડુ લાઈક ધેટ, નહીં તો પછી then there is no meaning, you know. So there is zero input from my side. Okay, so it is all her preparation with the support of the kids, you know, બાળકોના સપોર્ટથી she has done. So yeah, તો આ પ્રશ્નનો જવાબ છે તમારી પાસે? થોડું કંઈ એક્સપ્લેન કરી શકો છો? શા માટે ગોપીઓ કાત્યાયની માતાની પૂજા કરે છે અને એ તો મહાન ભક્ત કહેવાય કે ના કહેવાય? પછી ખોટું કરે છે કે શું? ના, મહાન ભક્તો હતા જ. તો એમની જે આ કાત્યાયની માતાજીની પૂજા છે એને આપણે કેવી રીતે સમજવી જોઈએ? પ્રભુપાદે સમજાવ્યું છે એકચ્યુઅલી. ઇફ યુ હેવ રેડ then it could have come across. બીજો એવો પ્રસંગ છે, રૂકમિણીજી જે છે ભગવાનના પત્ની હતા, રાઈટ? અને બિફોર મેરેજની વાત છે, એમના લગ્ન થયા એ પહેલા એ દેવતાઓની જબરજસ્ત પૂજા કરતા હતા. સો આમ જોવા જાવ તો રૂકમિણી ડાયરેક્ટલી લક્ષ્મીજીનો અવતાર છે, રાઈટ? તો આ બે ઘટનાને કેવી રીતે આપણે પસંદ કરી શકીએ, કેવી રીતે સમજી શકીએ? આજે પ્રભુજી સમજાવતા હતા, નામાનિષ્ઠા પ્રભુજી, કે રૂકમિણીજીએ ભગવાનને પત્ર લખ્યો કે હે પ્રભુ, હું તમારા લાયક નથી, કે મને ખબર છે કે હું તમારા લાયક નથી, તમે તો ડેફિનેટલી મારા લાયક છો જ, પણ મને તમારા સિવાય બીજું કોઈ યોગ્ય નથી લાગતું. એટલે જો તમે મને જીતીને મારું હરણ કરીને નહીં લઈ જાઓ અને મને પત્ની નહીં બનાવો તો હું આજીવન પરણીશ નહીં, અને જબરજસ્ત તમારી આરાધના કરીશ, અને એ રીતે હું મૃત્યુ પામીશ, મારા દેહને જેને કહેવાય કે સૂકવી નાખીશ, અને હું મૃત્યુ પામીશ, પછી ફરીથી જન્મ લઈશ, ફરીથી પણ હું એ કરીશ. આવા hundreds and hundreds of births, સેંકડો જન્મો સુધી હું આ જ કરતો રહીશ, ત્યાં સુધી તમે મને નહીં મળો. શું કમિટમેન્ટ છે, જબરજસ્ત, રાઈટ? એનીવે, એ કીપિંગ અપાર્ટ, તો આ બે ઘટના છે. ગોપીઓનો કાત્યાયની માતાને ભજે છે અને રૂકમિણીજી દેવને ભજે છે, એના વિશે. ઓકે, બીજા કોઈને કંઈ કહેવું છે? ઇફ નોટ, અમલા રૂપિણી રાધિકા દેવી દાસી, લેટ મી આસ્ક who can reply. યસ, કોકિલા માતાજી, તમારે કહેવું છે કંઈ? ના પ્રભુજી, કેવું ખ્યાલ નથી. ઓકે, પ્રભુપાદે એકચ્યુઅલી આ આપેલા છે. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. બોલો અલ્પા માતાજી. મને એમ લાગે છે કે ભલે માતાજીની પૂજા કરી છે, પણ એમની પાસેથી ભગવાનને જ માંગ્યું છે. યસ, ઈશ્વરને જ માંગ્યું છે. તો સૌથી મોટા ભક્ત તો એ જ હતા, ગોપીઓ જ. ભગવાનને માંગ્યું છે એટલે રોંગ નથી. યસ યસ, યુ આર રાઈટ. થેન્ક યુ માતાજી, બહુ સરસ. અથવા તો કાત્યાયની માતા કૃષ્ણ ભગવાનના ભક્ત હોય એટલે ભક્તની કૃપા ભક્ત ઉપર આવે. એકચ્યુઅલી ઠીક છે. હા પ્રભુજી, ગોપીઓ કૃષ્ણ ભગવાનને જ પતિ તરીકે માંગતી હતી, એટલે કદાચ એમને કહ્યું હતું કે તમે કાત્યાયની દેવીની પૂજા કરો. યસ, પરફેક્ટ. એટલે કાત્યાયની દેવી એ સારો વર આપવા માટે ના દેવી છે, રાઈટ? ડિપાર્ટમેન્ટલ ગોડ જેવું કહેવાય ને. હા, ડિપાર્ટમેન્ટલ ગોડ. સો ગોપીઓ પણ એમ કે બધી ગોપીઓ એમ કે મારે કૃષ્ણ જ જોઈએ, રાઈટ? કૃષ્ણજીએ 2 વાર આ લીલા કરી છે. કૃષ્ણજીએ 2 વાર જે કહેવાય કે અનેક રૂપોમાં પોતાને ફેલાયા છે. લાઈક કાત્યાયની માતાજીને જયારે ગોપીઓ ભજે છે અને ખરેખર દિલથી ભજે છે, તો બધાને જયારે રાસલીલા થાય છે તો કૃષ્ણજી પોતે જ ઇન્ડિવિડ્યુઅલી 1 to 1 બધાની સામે એટલા રૂપમાં કૃષ્ણજી પ્રગટ થાય છે, દરેકની સાથે રાસલીલા કરે છે, રાઈટ? અને બધાને આનંદ આપે છે. તો સુખદેવ ગોસ્વામી લખે છે કે આ કેટલા બધા ધન્ય છે આ ગોપીઓ, કે જેની સાથે પ્રભુ પોતે રાસલીલા કરી રહ્યા છે. એ રાસલીલામાં ખુદ લક્ષ્મીજી આવેલા તો એમને પણ પ્રવેશ નહીં મળેલો, રાઈટ? સો દે આર સો ફોર્ચ્યુનેટ. અને બીજા ક્યારે ભગવાન પોતાને અનેક રૂપોમાં ફેલાવે છે? કોઈને આઈડિયા છે? આઈડિયા તો હશે જ બધાને, પણ યાદ આવે છે કે ભગવાન પોતાને અનેક રૂપોમાં ફેલાવે છે જેથી કરીને અનેક ભક્તોને આનંદ આપી શકે. જ્યારે બ્રહ્માજી બધાનું અપહરણ કરીને જાય છે ત્યારે. હા, શું કીધું? યસ, બ્રહ્માજી જ્યારે બધા બાળ ગોપાળોનું અપહરણ કરીને લઈ જાય છે, ત્યારે કૃષ્ણ ભગવાન બધા બાળ ગોપાળોને બનીને
યસ, પરફેક્ટ. તમે તો ત્રીજો પ્રસંગ કહી દીધો. હરી બોલ. બહુ સરસ. નહીં, ધેટ ઇઝ ઓલ્સો અ પોઈન્ટ કે એ બધાને બીજો પ્રસંગ કે 16,000 પટરાણીઓ હતી ત્યારે. યસ, ધેટ ઇઝ ઓલ્સો અનધર પોઈન્ટ કે 16,108 પટરાણીઓને જયારે ભગવાન આનંદ આપે છે તો નારદ મુનિ ગયા હતા ત્યારે. હા, ત્યારે જોવે છે દરેક ઘરમાં ક્યાંક સ્નાન કરી રહ્યા છે, ક્યાંક યજ્ઞ કરી રહ્યા છે, ક્યાંક બાળકો સાથે રમી રહ્યા છે. સો રાઈટ, સો દેટ ઇઝ ધ પાવર. એ બીજા કોઈએ નથી બતાવ્યો કે આટલા બધા રૂપમાં ફેલાઈ દો. એકચ્યુઅલી એવી જ એક ઘટના આવે છે, જસ્ટ એક ડાયવર્ઝન છે પણ ઇમ્પોર્ટન્ટ છે કે આવું ક્યારે બને છે. સૌબ્રી મુનિ હતા ને, સૌબ્રી મુનિ જે છે એ મોટા યોગી હતા. તો આખા સમુદ્રના અંદરના તળિયા નીચે જઈને ધ્યાન કરતા હતા. કારણ કે ધ્યાન એટલે એવું હોય કે બેઝિકલી શ્વાસોશ્વાસ બંધ થઈ જાય. ધ્યાન પછી તમે પાણીની અંદર હો તો બી પ્રોબ્લેમ ના થાય, રાઈટ? હજારો વર્ષો સુધી એ ધ્યાન કરે. અને છતાંય કારણ કે ભક્તિમય સેવામાં ના હોય એટલે ઓબ્વિયસલી એનું પતન થવાના ખૂબ ચાન્સ છે. તો એ માછલીનું જે કહેવાય કે ક્રિયા જોઈને એમને પણ ઈચ્છા થાય છે લગ્ન કરવાની. અને એ રાજા પાસે જાય છે કે મને તમારી પુત્રી આપો. રાજા કે તમારું આવું, એટલે કીધું નહીં પણ રાજાને મનમાં થયું કે આવા શરીરવાળા વ્યક્તિને હું જો જમાઈ તરીકે સ્વીકારું તો મારી પુત્રીઓને કેવું લાગે. પણ આ તો યોગી હતા એટલે અંદરથી સમજી ગયા એટલે એમને તરત જ પોતાના દેહનું પરિવર્તન કરી નાખ્યું. એકદમ જેને કહેવાય ને કે યુવાન અને આકર્ષક હૃષ્ટપુષ્ટ યુવાન બની ગયા. પછી રાજાને થયું કે છતાંય હજી થોડુંક ડિફિકલ્ટ બનાવવું જોઈએ, હા, કે આવી વ્યક્તિને કેમ આપી દઉં. તો એમને કીધું મારી તો 7 પુત્રીઓ છે, હા, 7, અને મારે એવા વ્યક્તિને આપવી છે કે જે 7 ખુશ રાખી શકે અને પોતાને 7 અલગ અલગ રૂપમાં પણ રૂપાંતર કરી શકે. એટલે સૌબ્રી મુનિ યોગી હતા. એમને પોતાને તરત જ ઓન ધ સ્પોટ 7 અલગ અલગ એમાં ફેલાવીને બતાવ્યા, રાઈટ? પણ ધેટ વોઝ ઓનલી ફોર શો. પછી દેન એવું નહીં કે ભગવાન જેવી રીતે 16,108 જગ્યાએ હતા ને શાશ્વત રીતે ત્યાં આગળ પોતાની લીલા કરી રહ્યા હતા, અથવા તો દરેક ગોપી સાથે રાસલીલા રમી રહ્યા હતા. નો, નોટ લાઈક ધેટ, યુ નો. ઇટ વોઝ નોટ લાઈક ધેટ. ઇટ વોઝ જસ્ટ શોઈંગ કે પેલી આપણે મારો એક ફોટો હોય ને ફોટાને મારે લેમિનેશન કરાવીને કરવો હોય તો હું એના 5,000 ફોટા બનાવી શકું મારા, રાઈટ? પણ એ 5,000 ફોટા મારી જેમ બિહેવ ના કરી શકે, રાઈટ? 5,000 પૂતળા હોય તો બી મારા જેવું બિહેવ ના કરી શકે. સો લાઈક એવી રીતે બીજા બધાએ કર્યું છે. ભગવાને જે કર્યું છે ક્યાંય નથી કર્યું, રાઈટ? સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને જેવો આજે ફોટો એક અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇન પ્રેઝન્ટેશન ઇઝ ટુ ટેક ધ સુટેબલ ફોટોગ્રાફ્સ. સો લાઈક ગોવર્ધન પર્વત ભગવાન ઉપાડે છે એનો ફોટો અદભુત. તમને જુઓ ને જ આમ સમજી જાઓ કે દેવી દેવતાઓની પૂજા અને કૃષ્ણજીની પૂજા, વોટ ઇઝ ધ ડિફરન્સ. સો ધેટ ઓલ્સો મારી બધાને વિનંતી છે કે નાઉ ઓનવર્ડ્સ યુ પ્લીઝ ટ્રાય. કારણ કે તમે ઇસ્કોન પેઇન્ટિંગ્સ કરીને નાખો ને ગૂગલ પર અને ઇમેજીસ ક્લિક કરો, તમને કેટલી બધી ઇમેજીસ મળે, રાઈટ? સો યુ કેન જસ્ટ ફેચ ઇટ ઇન ટુ ધ પ્રેઝન્ટેશન. અને ધ પ્રોસેસ ઇઝ સિમ્પલ. તમને એવું લાગે પ્રેઝન્ટેશન બનાવવું અઘરું છે, પણ લાઈક ઇટ ઇઝ, દિશા માતાજી એકવાર કીધું હતું કે પેલું તમે બોલીને પણ ટાઈપ કરી શકો, રાઈટ? તમારે ટાઈપ કરવાની જરૂર નથી, નાનું મોડિફાય કરવું પડે, પણ અધરવાઇઝ ઇટ્સ વેરી સિમ્પલ. સો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. બીજો એક પ્રશ્ન છે આ તમારો જે પ્રભુજી, રૂકમણીજી કેમ દેવોને કેમ પૂછતા હતા? કૃષ્ણજી માટે. ઓનલી વે ટુ ગેટ કૃષ્ણ, સેમ એઝ ગોપીસ, યુ નો. એમને નક્કી કર્યું હતું કે હું આ જીવનમાં પરણીશ તો ખાલી કૃષ્ણજીને જ પરણીશ. અને બીકોઝ શી વોઝ અ ઇન્કાર્નેશન ઓફ લક્ષ્મીજી, ભગવાન માતાજીનો જ પણ એ તો અવતાર. સાક્ષાત ભગવાનના પત્ની હતા ને, તો એમને તો ખ્યાલ હોય જ ને કે હોય જ. પણ ઉદાહરણ આજે મનુષ્ય એટલે કે ધરાતલ પર જન્મો હોય પછી એની પ્રોસેસ પાછી અલગ. એ લક્ષ્મીજી ધામમાં અહીંયા આગળ આવે, ઇવન અહીંયા આગળ લક્ષ્મીજી આવ્યા, રાસલીલામાં એમને એન્ટ્રી નહોતી મળી. એટલે ભગવાને કીધું, કારણ કે લક્ષ્મીજી નું જે ગૌરવ ને જે એમનું એ જે છે એ એમને જે રાસલીલામાં જે સમર્પણ જે છે, જેને કહેવાય કે સરેન્ડર, શરણાગતિ, એ લેવલ પર ન લઈ જઈ શક્યું તરત. એવું પ્રભુપાદ લખે છે અને ભાગવતમાં સુખદેવ ગોસ્વામી વર્ણવે છે. એટલે સી કુડ નોટ ગેટ ઇટ આફ્ટર સમ પિનાન્સ, સમ તપસ્યા પછી બેબી ઇટ હેપન. બટ એમને પણ જયારે ધરાતલ પર આવે અને કૃષ્ણજીને જ્યાં આગળ આપણે વૈકુંઠમાં હોય ત્યાં નારાયણની સાથે લક્ષ્મીજી શાશ્વત છે, પણ જયારે કૃષ્ણજી આવે ત્યારે કૃષ્ણજીનો સહવાસ મેળવવા માટે એમને અલગથી તપ કર્યું, રાઈટ? એ કરવું પડ્યું અને એમને બતાવ્યું કે યસ, ધેટ્સ વોટ શોઝ ટુ અસ કે આપણે પણ ભગવાનના શાશ્વત સહચરા છીએ
આપણે એમની સેવા કરવા માટે એન્ટાઇટલ છીએ, પણ આપણે થોડી તપ કરીને આપણું કન્ડિશનિંગ દૂર કરવું પડે, રાઈટ, ટુ સો અસ. સો લાઈક તો રાધાજી અને લક્ષ્મીજી એક જ છે ને? યસ, રાધાજી માંથી લક્ષ્મીજીનું એક્સપાન્શન છે એકચ્યુઅલી. રાધાજી એ આદિ, જેને કહેવાય ને કે ભગવાનના વામ ભાગમાંથી પ્રગટેલા ભગવાનના આહલાદીની શક્તિ કહેવાય છે, આહલાદીની, પ્લેઝર પોટેન્સી ઇંગ્લિશમાં. અને પછી લક્ષ્મીજી ઇઝ એક્સપાન્શન ઓફ હર. ઓકે, સો ઇટ ઇઝ લાઈક ધેટ. ઓકે, સો યા, નેક્સ્ટ ક્વેશ્ચન કે જે તમે ઓલરેડી આઈ થિંક કવર કર્યો છે, પણ મે બી ટુ પિન પોઈન્ટ ધ ક્વેશ્ચન પોઈન્ટ, કે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે કૃષ્ણજીની શરણાગતિ ને આપણે દેવી દેવતાઓના કરતા કેમ વધારે ઇમ્પોર્ટન્ટ ગણીએ છીએ? શા માટે કૃષ્ણજીની શરણાગતિ મહત્વની કેમ છે? હરે કૃષ્ણ. એમની પાછળ દેવી દેવતાઓ આવે એક મિનિટ, જેનું પ્રેઝન્ટેશન છે, લેટ ધેમ રિપ્લાય સો ધેટ આઈ વિલ કમ ટુ ઓલ. બધાના ઇનપુટ લઈશું. યસ, બોલો. હા, એટલે જે પ્રભુપાદે સમજાવ્યું છે, વાંચ્યું છે, ઉપર એમ છે કે જે દેવી દેવતાઓની પૂજા કરીએ ને તો એ લોકો ભૌતિકવાદી જે હોય છે એ વધારે કરે છે, પણ કૃષ્ણ ભગવાનની શરણાગતિ લઈએ તો આપણે આધ્યાત્મિક દ્રષ્ટિએ બહુ આગળ વધીએ છીએ. ઓકે, અને તમે છેલ્લી સ્લાઇડમાં 2 દાખલા આપ્યા હતા. હા, વાહ, વૃક્ષને પાણી આપવું. હા, શું છે? હા, એટલે એમ જ છે કે મેઇન ભગવાન કૃષ્ણ છે. તમે કૃષ્ણ ભગવાનની જ પૂજા કરો તો બધા દેવી દેવતાને એ મળી જ જાય છે. એટલે વૃક્ષને તમે મૂળમાં જ પાણી આપો તો એના પાંદડા, ફળ, ફૂલ, ડાળીઓ બધાને પાણી મળી જાય છે. એના માટે અલગ અલગ પાણી આપવાની જરૂર નથી પડતી. એવી જ રીતે કૃષ્ણ ભગવાનને ભજીએ તો બીજા દેવી દેવતાઓને ભજવાની જરૂર હોતી નથી. કૃષ્ણ ભગવાનને ભજીએ એમાં બધા જ દેવી દેવતાઓ આવી જ જાય છે, કારણ કે બધા જ એમના અભિન્ન અંશો છે, એ અલગ નથી, એમના વડા છે નિમેલા. રાઈટ. અને ઊંધું કરે તો કે બધા દેવી દેવતાઓને ભજી લઈએ અને કૃષ્ણજીને ન ભજીએ તો? કૃષ્ણજીએ શું કીધું? હા હા, એ લોકોને કેવા કીધા છે, અથવા તો એ પ્રક્રિયાને શું કીધું છે ભગવાને? યજંતી અલ્પમેધ. પાછા આવે છે. હા, એ તો બરાબર છે. યજંતી અલ્પમેધ સામ, રાઈટ. એટલે અલ્પમેધ સામ, અલ્પ અને મેધ સા. અલ્પ એટલે થોડું, અને મેધ સામ એટલે બુદ્ધિ. ઓછી બુદ્ધિ વાળા હોય દેવી દેવતાને ભજે. અને એ પ્રોસેસ ને કેવી કીધી છે? ઇનડાયરેક્ટ પ્રોસેસ છે, રાઈટ ને? એ ડાયરેક્ટ નથી, દેટ ઇઝ ઇનડાયરેક્ટ. સો સરસ. આ ઉદાહરણ ખાસ ધ્યાનમાં રાખવાનું આપણે બધાએ, કે ઝાડના મૂળ અને ઝાડના પાંદડા, ઝાડના ફળ, ઝાડના પત્તા, ઝાડની ડાળીઓ. આવું જ એક બીજું ઉદાહરણ પણ છે. આ ક્વેશ્ચનનો જવાબ બીજાએ આપવાનો છે, જેને પ્રેઝન્ટેશન નથી કર્યું. કોકિલા માતાજી, આવું એક ઝાડ જેવું જ ઉદાહરણ એક બીજું આપ્યું છે પ્રભુપાદે. એક કયું ઉદાહરણ છે કે એક જ જગ્યાએ તમે પહોંચાડો તો બાકી બધું પહોંચી જશે? ઉદર પોષણ નું કીધું. હા, ઉદર પોષણ. હરી બોલ. યસ, અમરીશ પટેલ કહ્યું છે. વેરી ગુડ. તો આપણે હાથને અલગથી ફીડ કરવાની જરૂર નથી, મગજને કે પગને અલગથી ફીડ કરવાની જરૂર નથી, ખાલી પેટને પહોંચાડો તો આખા શરીર. વેરી ગુડ, બહુ સરસ. સો થેન્ક યુ વેરી મચ. What I suggest, let me first stop the recording. Hare Krishna.